હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું નવા સ્વાદ સાથે અને નવી રીતે ચટપટી એકદમ સ્વાદિષ્ટ એવી દાળ ઢોકળી. તો ફ્રેન્ડ્સ, તમે દાળ ઢોકળી અનેક વખત બનાવી હશે, પણ એક વખત આ નવી રીતે દાળ ઢોકળી બનાવો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો તો દાઢે રહી જાય. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ઘરમાં બધાને પસંદ પડે એવી સ્વાદિષ્ટ દાળ ઢોકળી. નવા સ્વાદ સાથે દાળ ઢોકળી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ તુવેર દાળ 1 કલાક પહેલાં સારી રીતે પાણીથી ધોઈ અને નોર્મલ પાણીમાં પલાળી દીધેલી. અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં દાળનો દાણો આસાનીથી કટ થઈ જાય છે. ક્યારેય પણ તમે દાળ બનાવતા હોય, દાળને થોડીવાર પહેલાં પલાળી દેશો ને એટલે દાળ ઝડપથી કૂક થઈ જશે, જેથી તમારો ગેસ અને સમય બંનેની બચત થશે. હવે પલાળેલી દાળ છે આપણે કુકરમાં લઈ લેશું અને દાળ સાથે 1 કપ પાણી ઉમેરી દેશું. દાળ બાફવામાં વધારે પાણી નહીં ઉમેરવાનું. વધારે પાણી ઉમેરશો ને તો દાળ જ્યારે બફાશે ને ત્યારે દાળનું પાણી બહાર નીકળી જશે, પરિણામે દાળને બફાતા પણ વધારે સમય લાગશે. હવે દાળ સાથે આપણે થોડું મીઠું ઉમેરશું અને ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર અને મીઠું મિક્સ કરી અને કુકરમાં આપણે 3 સીટી કરી લેશું. 3 સીટીમાં તમારી દાળ એકદમ સરસ બફાઈ જશે. કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે અહીંયા મેં અડધો કપ ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ ને એ જ લોટ લીધેલો છે. એની સાથે 1/4 કપ ચણાનો લોટ લીધો છે. બંને લોટ ચાળીને લીધેલા છે. તો બંને લોટ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો એકલા ઘઉંના લોટની આ ઢોકળી બનાવી શકો છો, પણ થોડો ચણાનો લોટ ઉમેરશો ને એટલે ઢોકળી એકદમ સરસ ફરસી થશે અને સાથે સ્વાદિષ્ટ પણ થશે. હવે મસાલા કરી લઈએ. મસાલામાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી તેલ ઉમેરશું. થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી અને બધો મસાલો મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઉનાળાની બળબડતી ગરમીમાં આપણે રસોડામાં જવાની ઈચ્છા ના થતી હોય તો એક જ વેરાયટીમાં તમે ફૂલ ફેમિલી માટે ડિનર કે લંચ તૈયાર કરી શકો છો. હવે થોડું થોડું પાણી લેતા લોટ બાંધી લેશું. રેગ્યુલર આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ ને એ રીતે જ આપણે આ લોટ બાંધવાનો છે. ઢોકળીનો લોટ બાંધી લીધો છે અને આ રીતે રાખેલો છે. વધારે ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં. કઠણ લોટ બાંધશો ને તો તમારી ઢોકળી સરસ બફાશે નહીં, અને એકદમ ઢીલો લોટ બાંધશો તો ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે. બાંધેલો લોટ ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. અને અહીંયા કુકરમાં પણ સીટી થઈ ગઈ છે, તો કુકર પણ ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે પલાળેલી દાળ હોવાથી માત્ર 3 જ સીટીમાં દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે દાળ ક્રશ કરી લેશું. અહીંયા દાળ ક્રશ કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હશે કે મારું બ્લેન્ડર આ રીતે કાળું કેમ, પણ બ્લેન્ડર ઉપર હું હંમેશા આ રીતે એક મોજું પહેરાવીને રાખું છું, જેથી વર્ષોના વર્ષો સુધી તમારું બ્લેન્ડર એકદમ નવું રહેશે. આ મોજું મેલું થાય ને એટલે કાઢી અને ધોઈ નાખવાનું અને ફરી પાછું આ રીતે બ્લેન્ડર પણ ચડાવી દેવાનું. ક્રશ કરેલી દાળ આપણે એક મોટી કડાઈમાં લઈ લેશું. કુકરમાં થોડું પાણી ઉમેરી અને એ પાણી આપણે કડાઈમાં લઈ લેશું, એટલે આપણી દાળ બિલકુલ વેસ્ટ ના જાય. હજી થોડું પાણી ઉમેરી દેશું, કારણ કે ઢોકળી આવતા દાળ થોડી થીક થશે. હવે મસાલા કરી લઈએ. મસાલામાં અડધી ચમચી જેટલી હળદર આપણે દાળ બાફવામાં લીધેલી. 1 લીલા મરચાંના નાના ટુકડા કરીને લીધેલા છે, એ પણ ઉમેરી દઈશું. સાથે 1 ટમેટાના નાના પીસ કરેલા છે, એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા 3 થી 4 ગોઠ આંબલી મેં સરસ ધોઈ અને પલાળી દીધેલી. આ રીતે જોડી અને આંબલીનું પાણી આપણે દાળ સાથે મિક્સ કરી દઈશું. તમારા ઘરમાં જો આંબલી ના ખવાતી હોય તો તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો, કે અત્યારે કેરીની સિઝન છે તો કેરીના ટુકડા પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
અને હવે દાળ ઉકળવા મૂકી દઈશું. કઢાઈ ગેસ પર મૂકી દીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે. આંબલી ઉમેરી દીધી, એની સાથે આપણે થોડો ગોળ પણ ઉમેરી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળ અને આંબલીનું કોમ્બિનેશન વધારે ટેસ્ટી થાય છે. ગોળ અને આંબલીના કોમ્બિનેશનથી આ દાળ ઢોકળી વધારે ટેસ્ટી થશે. હવે આ દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દાળને સરસ ઉકળવા દેશું. દાળ થોડી ઉકળવા માંડે એટલે અહીંયા એક મુઠ્ઠી જેટલા સિંગદાણા મેં પલાળીને લીધેલા છે, એ પણ ઉમેરી દઈશું. સિંગદાણા દાળ ઢોકળીમાં બહુ સરસ લાગે છે, તો ખાસ ઉમેરવા. પલાળેલા હોવાથી સિંગદાણા દાળ સાથે સરસ બફાઈ પણ જશે. પણ જો તમે સિંગદાણા પલાળતા ભૂલી ગયા હોય ને, તો જ્યારે દાળ બાફો ને ત્યારે દાળની સાથે એક વાટકીમાં સિંગદાણા બાફવા મૂકી દેવાના. અહીંયા આપણી દાળ ઉકળે છે ત્યાં સુધીમાં લોટ પણ સરસ કૂણવાઈ ગયો છે. હવે લોટમાંથી આપણે એક લુવો લેશું, બાકીનો લોટ સાઈડ પર રાખી દેશું અને રોટલી વણી લેશું. ઘરમાં નાનાથી મોટાને બધાને પસંદ આવે ને એટલી સરસ આ દાળ ઢોકળી આપણે બનાવવાની છે. થોડો કોરો લોટ છાંટી દેશું, જેથી રોટલી પાટલા સાથે ચીપકે નહીં, અને રોટલી વણી લેશું. આપણે જેવી રેગ્યુલર રોટલી બનાવીએ છીએ ને એટલી જ પાતળી આ રોટલી બનાવવાની છે, વધારે જાડી નથી બનાવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે ઈચ્છો તો આ રોટલીના સ્ક્વેરમાં ટુકડા કરી અને દાળ ઢોકળીમાં ઉમેરી શકો છો. પણ આજે આ ઢોકળીને એક અલગ ટ્વિસ્ટ આપશું. એના માટે અહીંયા કોઈક બોટલનું તમે આ રીતે સાફ ધોયેલું ઢાંકણ લેવાનું. એ ઢાંકણથી આપણે આ રીતે કટ લગાવી લેશું. અહીંયા આપણે આ રીતના રાઉન્ડ શેપ કરી લીધો છે. હવે આ શેપ તમે એમ જ ઉમેરી શકો છો, પણ આને પણ એક અલગ ટ્વિસ્ટ આપશું. આ બંને છેડા ભેગા કરશું અને વચ્ચેથી થોડું પ્રેસ કરશું. આ રીતે આપણે બધી ઢોકળી તૈયાર કરી લેશું. એક હજી બનાવી અને તમને બતાવી દઉં. રાઉન્ડ શેપના બંને છેડા આ રીતે ભેગા કરી અને થોડું પ્રેસ કરી દેવાનું, જેથી બંને છેડા ચીપકી જાય. આ રીતે આપણે બધી ઢોકળી તૈયાર કરી લેવાની છે. ધીમા ગેસે દાળ ઉકળે છે ત્યાં સુધીમાં આપણી બધી જ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અને ફ્રેન્ડ શેપ તો જુઓ. હવે જુઓ કે અહીંયા આપણી દાળ એકદમ સરસ ઉકળવા માંડી છે. દાળ સરસ ઉકળી જાય ને પછી જ ઢોકળી ઉમેરવાની. દાળ એમનેમ કાચી તમે ગેસ પર મૂકીને તરત જ ઢોકળી ઉમેરશો ને તો તમારી ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે. એટલે આ રીતે દાળ ઉકળવા માંડી છે અને હવે આપણે તૈયાર કરેલી ઢોકળી આ રીતે છૂટી છૂટી દાળમાં ઉમેરી દેશું. ઢોકળી ઉમેરવા ટાઈમે પણ ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની છે. હવે અહીંયા તમે જુઓ કે દાળ જેમ જેમ ઉકળવા માંડી છે ને એમ ઢોકળી ઉપર આવવા માંડી છે. ઢોકળી તમે પાતળી વણેલી હશે ને તો તમારી ઢોકળી દાળ સાથે એકદમ ઝડપથી બફાઈ જશે. પણ જો ઢોકળી જાડી વણેલી હશે તો ઢોકળીને બફાતા સમય લાગશે અને ખાવા ટાઈમે ઢોકળી તમને કાચી પણ લાગશે. હવે ફાસ્ટ ફ્લેમે આપણે ઢોકળી 10 મિનિટ સુધી ઉકળવા દેશું. હવે અહીંયા ઢોકળી એકદમ સરસ બફાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધી જ ઢોકળી બફાતા ઉપર આવી ગઈ છે. આ જ નિશાની છે. ઢોકળી પ્રોપર બફાઈ જશે ને એટલે બધી જ ઢોકળી આ રીતે ઉપર આવી જશે. તમે જોઈ શકો છો. અને ઢોકળી દાળ સાથે ઉમેર્યા પછી તમે દાળની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. દાળ પણ સરસ ઘટ થઈ ગઈ છે. હવે સાઈડમાં દાળ ઉકળે છે ને ત્યાં આપણે વઘાર કરી લઈએ. તો વઘારિયામાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચક્રફૂલ, 4 લવિંગ, 3 થી 4 નાના ટુકડા તજ અને 2 સૂકા લાલ મરચાં ઉમેરશું. વઘાર એકદમ સરસ સોતે કરી લેશું. અહીંયા વઘાર સરસ કકડી ગયો છે. ચપટી હિંગ ઉમેરશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. 15 થી 20 મીઠા લીમડાના પાન ઉમેરશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. તમે ચાલુ ગેસે લાલ મરચું પાવડર ઉમેરશો ને તો લાલ મરચું પાવડર કાળો પડી જશે. અને તરત જ તૈયાર કરેલો વઘાર આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું.
વઘારિયામાં પણ થોડું પાણી ઉમેરી અને ચોટેલો વઘાર છે એ ફરી આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ઉપરથી ફ્રેશ સમારેલા ધાણા ઉમેરશું. બધું જ મિક્સ કરી દઈશું. થોડો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. આ ઢોકળી ચટપટી, તીખી અને મસ્ત ચટાકેદાર હોય ને તો બહુ મજા પડી જાય. અહીંયા આપણી પરફેક્ટ સ્વાદ સાથેની દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ગરમા ગરમ દાળ ઢોકળી સર્વ કરશું. થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. અહીંયા તેલ ગરમ કરી અને થોડો લાલ મરચું પાવડર ભેળવી દીધો છે. તો તૈયાર છે ચટપટા સ્વાદ સાથે બનેલી નવી રીતની દાળ ઢોકળી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવા સ્વાદ સાથે બનેલી દાળ ઢોકળીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.